गुड मॉर्निंग जय श्री कृष्ण। केम छो बधाय मजामां? तो आज આપણે એક નવી જ રેસીપી લઈને આવ્યા છીએ કે અત્યારે આ ઉનાળાની ગરમીમાં લીંબુ શરબત પીવાની ખૂબ જ જરૂર પડે, પણ લીંબુ થયા છે ખૂબ જ મોંઘા। તો આજની જે આપણી રેસીપી છે એમાં આપણે લીંબુ વગરજ લીંબુ શરબત બનાવવાનો છે અને એ પણ 5 જ રૂપિયામાં 50 ગ્લાસ લીંબુ શરબત થઈ જાય એ રીતે આપણે લીંબુ શરબત બનાવશું। તો ચાલો આપણે બનાવી લઈએ લીંબુ વગરજ લીંબુ શરબત। तो લીંબુ વગર જ આપણે લીંબુ શરબત બનાવવાના છીએ। તો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં આપણે બધી સામગ્રી જોઈ લઈએ કે શું શું આમાં સામગ્રીની જરૂર પડશે। તો સૌથી પહેલાં તો ખાંડ લીધી છે, આ 5 થી 6 ચમચી છે। તમને જેટલો ગળપણવાળો શરબત ફાવતો એ પ્રમાણે વધુ ઓછી ખાંડ લઈ શકો છો। 8 થી 10 પુદીનાના પત્તા લીધા છે। મેઇન વસ્તુ આ છે લીંબુના ફૂલ अथवा तो तमे कही सको कि साइट्रिक एसिड ए छे 5 चमची जेटलो, अर्धी चमची करता पण ओछा, अने अर्धी चमची जेटलो संचळ अने 6 થી 7 मरी अने आपणे साथे उपयोग करशो आइस क्यूबनो। तो सारू चालो हवे आपणे बनावी लईए લીંબુ शरबत। तो सौथी पहेला लीधुं छे मिक्सर जार, एमां जे आ सामग्रीने आपणे पीसवानी छे लई लईशुं। तो आ खांड आपणे लई लीधी, साथे ज आपणे लई लईशुं साइट्रिक एसिड, तो લીંબુના फूल अने मरी। आ संचळने पण आपणे साथे नाखी दईशुं। हवे आ बधी ज वस्तुनो आपणे पाउडर करी लेवानो छे। सरस पाउडर बनीने तैयार थई गयो छे, एकदम झीणो। तो आ रीतनो पाउडर करवानो छे। हवे आ फुदीनाना पत्ता छे एने आपणे झीणा झीणा पीस करी लेवाना छे। झीणा झीणा पीस करी लीधा छे। हवे लईशुं एक जग, कोई पण वासण लई सको। सौथी पहेला आपणे पुदीनाना पत्ता नाखी देवाना छे। हवे नाखशुं आपणे जे खांडनो पाउडर करेलो छे ए आपणे नाखशुं 3 થી 4 चमची। आ तमे तमारा टेस्ट प्रमाणे वधु ओछुं नाखी सको अने आ पाउडरने तमे एरटाइट डब्बामां भरी અને 6 મહિના સુધી સ્ટોર કરી શકો છો અને ગમે ત્યારે તમે લીંબુ શરબત બનાવી અને પી શકો। ઇન્સ્ટન્ટ તરત જ બસ આ એકદમ ઝડપથી બની જાય છે। હવે નાખશું ઠંડુ પાણી અને બસ થોડી જ વારમાં તમારો લીંબુ શરબત તૈયાર। હવે આને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે। તમે આ જોઈ શકો છો કે કેટલો સરસ લીંબુ શરબત બન્યો છે અને ટેસ્ટમાં તો બહુ જ સરસ બને છે। કોઈ ના કહી શકે કે આ લીંબુ વગર આ તમે લીંબુ શરબત બનાવ્યો હશે। આ તમે પ્રીમિક્સ રહ્યું તે રેડી રાખો ડબ્બામાં ભરી અને કોઈ પણ ગેસ્ટ આવે તો તરત જ તમે લીંબુ શરબત બનાવી અને સર્વ કરી શકો છો અને ખબર પણ નહીં પડે કે આ લીંબુ વગરનો લીંબુ શરબત છે। એટલો ટેસ્ટી આ લીંબુ શરબત બને છે। तो हवे आपणे आ લીંબુ शरबतने सर्व करी लईशुं। जो जोईने लागे ज नहीं कि आ લીંબુ वगरनो લીંબુ शरबत हशे, जोईने ज पीवानुं मन थाय एवो सरस शरबत बनीने तैयार थयो छे। आ હવે આ લીંબુ શરબતને વધારે સરસ બનાવવા માટે આપણે થોડા આઈસ ક્યુબ પણ નાખી દઈશું। લીંબુ શરબત જેટલો ઠંડો હોય એટલી પીવાની મજા આવે છે। તો 2 થી 3 પીસ આપણે આઈસ ક્યુબ નાખી દઈશું। હવે આ શરબતને આપણે ફુદીનાના પત્તાથી ગાર્નિશ કરીશું એટલે જોઈને જ પીવાનું મન થઈ જાય એવો શરબત લાગે।
તો તૈયાર છે આપણો લીંબુ વગરજ બનાવેલો લીંબુ શરબત. આને જોઈને અથવા તો ચાખીને પણ કોઈ નહીં કહી શકે કે આ લીંબુ શરબત લીંબુ વગર બનાવેલો છે, અને પીવાની ખૂબ જ મજા આવશે. તો કેવી લાગી તમને મારી આ નવી રેસીપી? અને જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, અને બાજુમાં આપેલ બેલ આઇકોન પણ દબાવી દેજો, જેથી કરીને મારી કોઈ પણ નવી રેસીપી હશે તો તમારા સુધી સૌથી પહેલાં પહોંચશે.